हेलो फ्रेंड्स, पिनल्स किचन में तमारुं स्वागत है। तो आज आपणे एकदम टेस्टी एवो खाटो मीठो केरीनो छुंदो बनावीशुं। नाना मोटा सौने भावे तेवो आपणे तड़का छायामां आपणे आ छुंदो बनावीशुं। तो चालो बनावीए। तो केरीना छुंदा माटे मैं अत्यारे 1 किलो राजापुरी केरी लीधी छे। तमे वनराज केरी पण लई शको छो, पण राजापुरी केरीनो छुंदो वधारे टेस्टी लागे छे। केरीने मैं पाणीथी बराबर धोईने कोरी करी लीधी छे अने हवे तेने आपणे उपरथी छाल उतारी लईशुं। एकदम ताजी अने कड़क होय तेवी आपणे केरी लेवानी छे। आखा वर्ष माटे तेने स्टोर करवानी छे। तो ढीली केरी आपणे बिल्कुल पसंद नहीं करीए। बंने केरीनी छाल काढी लीधी छे अने हवे तेने छीणीनी मददथी आपणे छीणी लईशुं। तो अत्यारे मारी पासे आ नॉर्मल काणावाળી आ छीणी छे। केरीने આપણે હાથથી થોડુંક વધારે ભાર આપીને તેને છીણી લઈશું, જેથી છીણ એકદમ જાડું અને મોટું પડે। હવે આ રીતે આપણે કેરીને છીણી લઈશું। તો બધી જ કેરી હવે આપણી આ છીણીને તૈયાર થઈ ગઈ છે। હવે આ કેરીના છીણને આપણે મોટી તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું, એટલે કે જેમાં આપણે છુંદો બનાવવાનો હોય તેમાં લઈ લઈશું। હવે તેમાં 2 ટેબલસ્પૂન મીઠું ઉમેરીશું અને મીઠાને કેરી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું। મીઠું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે જેટલી કેરી લીધી હોય તેનાથી સવાઈ આપણે ખાંડ લેવાની છે। આ રીતની જો મોટા દાણાવાળી ખાંડ હોય તો તેને આપણે પહેલાં મિક્સરમાં દળી લઈશું અને પછી જ તેને એમાં ઉમેરીશું। મોટા દાણાવાળી ખાંડ કેરીમાં બરાબર મેલ્ટ થતી નથી, એટલે તેમાં સમય વધારે લાગે છે। પણ જો તમારી પાસે ઝીણા દાણાવાળી ખાંડ હોય તો તમે ડાયરેક્ટ મિક્સરમાં ક્રશ કર્યા વગર જ લઈ શકો છો। હવે દળેલી આ ખાંડને કેરીના છીણમાં થોડી થોડી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। જો તમારે વધારે રસાદાર છુંદો બનાવવો હોય તો 1 કિલો કેરીની સામે તમે 1.5 કિલો ખાંડ પણ લઈ શકો છો, તો તેનાથી એકદમ રસાવાળો છુંદો બનશે। પણ જો કેરીના પ્રમાણમાં ખાંડનું પ્રમાણ ઓછું હશે તો છુંદો એકદમ ડ્રાય બનશે। 1 થી 2 ટીસ્પૂન તમે હળદર પણ ઉમેરી શકો છો અને હવે ઢાંકીને તેને 10 થી 12 કલાક માટે ખાંડ આપણી સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઘરમાં જ રાખી લઈશું। તેને તડકામાં બિલકુલ અત્યારે નહીં રાખીએ। વચ્ચે વચ્ચે તેને 2 થી 3 વખત હલાવતા રહેવાનું। હવે બધી જ ખાંડ કેરીમાં સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે। તપેલીને કપડાથી એકદમ સરસ ટાઈટ રહે તે રીતે બાંધી દઈશું અને જ્યાં વધારે તડકો આવતો હોય ત્યાં મૂકી દેવાનું અને સાંજે 6 વાગે જ્યારે તડકો જતો રહે ત્યારે ઘરમાં લાવી દેવાનું। બીજા દિવસે સવારે તડકામાં મૂકતા પહેલાં તેને સારી રીતે હલાવી દેવાનું અને ફરીથી તેના ઉપર કપડું બાંધીને અને તડકે મૂકી દેવાનું। અને આ જ રીતે મેં 5 દિવસ માટે તેને તડકામાં રાખ્યું હતું। તો જુઓ, આ રીતે બધું જ ખાંડનું પાણી બળી ગયું છે અને તેની ચાસણી બની ગઈ છે। 1 તાર જેટલી આપણે ચાસણી બનાવી લઈશું। હવે આમાં 2 ચમચી જીરું અને 7 થી 8 લવિંગ અને 3 થી 4 ટુકડા આપણે તજના લઈ લઈશું। જીરાને આપણે અધકચરું વાટી લઈશું અને તજ અને લવિંગનો આપણે ભૂક્કો કરી લઈશું। હવે આ બંને વસ્તુને છુંદામાં એડ કરી લઈશું। 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું। હવે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું અને ફરીથી તેને આપણે કપડાથી ઢાંકીને અને 2 થી 3 કલાક માટે આપણે તેને તડકે રાખી લઈશું, જેથી કરીને બધો જ મસાલો સારી રીતે છુંદામાં મિક્સ થઈ જાય। તો આ રીતે એકદમ રસાદાર અને લચકાદાર છુંદો બનીને તૈયાર થઈ ગયો છે અને હવે તેને આપણે એરટાઈટ કાચની બરણીમાં આપણે સ્ટોર કરી લઈશું। બરણીને પણ મેં સારી રીતે ધોઈને તડકે તપાડીને લીધી છે, જેથી કરીને આખું વરસ આપણો આ છુંદો સરસ રહે। તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। સાથે સાથે વિડીયોને લાઇક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારી નવી રેસીપીના વિડીયો મળતા રહે। થેન્ક યુ ફોર વોચિંગ. બાય.